હેલો ફ્રેન્ડ્સ, હું છું પલક. ગુજરાતી રસોડુમાં તમારું સ્વાગત છે. ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે અને આ તાપમાં કંઈક ઠંડી મસ્ત ડ્રિંક મળી જાય તો મજા પડી જાય. તો બસ એવી જ એક સરસ મજાની ઠંડી સરસ એવી ડ્રિંક આજે આપણા રસોડે બનવાની છે, જે આપણને શીખવાના છે કરુણા હરસોરા. આવો એમને બોલાવી લઈએ. કેમ છો કરુણાબેન? બસ મજામાં. કેમ છો તમે? એકદમ મજામાં. ગુજરાતી રસોડુમાં તમારું સ્વાગત છે. થેન્ક યુ મેમ. તો આજે અમારા દર્શકો માટે તમે એક સરસ મજાની ઠંડી એવી ડ્રિંક લઈને આવ્યા છો. હા. ઉનાળાનું શરૂઆત થઈ ગઈ છે અને આ તાપમાં આમ સરસ મજાની એક ડ્રિંક મળી જાય ઠંડી ઠંડી તો મજા પડી જાય. તો એ કઈ ડ્રિંક છે? હું આજે લાવી છું કાળી દ્રાક્ષનું શિકંજી લાવી છું. ઓકે, તો કાળી દ્રાક્ષમાંથી સરસ મજાની શિકંજી બનવાની છે. એના માટે કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈશે? એના માટે જોશે આપણે કાળી દ્રાક્ષનો પલ્પ, ખાંડ પાવડર, ફુદીના, તકમરિયા, તીખા પાવડર, સંચળ પાવડર, જીરા પાવડર, ચાટ મસાલો, મીઠું, સોડા. ઓકે, તો શિકંજીના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે જોઈ લીધા. હવે શરૂઆત કરીએ બનાવવાની. હા. તો હવે આ પલ્પ આપણે લીધો છે. હવે એને આપણે પહેલાં ગાળી લઈશું. કેટલી કાળી દ્રાક્ષ લીધી? મેં 250 ગ્રામ લીધી છે દ્રાક્ષ. એને મિક્સરમાં ક્રશ કરી દીધું છે? હા, મિક્સરમાં ક્રશ કરી લીધું છે. જો હવે છાલનો ભાગ જે હતો એ આપણો ઉપર આવી ગયો છે. હવે તો હવે આપણું આ રેડી થઈ ગયું છે. તો હવે આપણે ગેસ ઓન કરશું. હવે આમાં આપણે પલ્પ નાખી દઈશું. હવે આનો ઉભરો આવે એટલે આમાં આપણે 5 ચમચી આપણે સંચળ પાવડર નાખશું. 5 ચમચી ચાટ મસાલો, 5 ચમચી મરી પાવડર, 5 ચમચી જીરા પાવડર. શેકેલું જીરું લીધું છે? હા, શેકેલું જીરું લીધું. અને 1/2 સ્પૂન નમક નાખશું આપણે. દ્રાક્ષ જો ખાટી હોય તો તમે 3-4 સ્પૂન નાખી શકો છો, અને દ્રાક્ષ મીઠી હોય તો 2 સ્પૂન આપણે નાખવાની છે. ઓકે, અત્યારે આપણે 2 સ્પૂન નાખશું દળેલી ખાંડ. હા, દળેલી ખાંડ. અત્યારે આપણે કાળી દ્રાક્ષની શિકંજી બનાવીએ છીએ, તો કાળી દ્રાક્ષ લીધી છે. એના સિવાય કયા કયા ફ્રૂટમાંથી બનતી હોય છે? એમાંથી તમે લીલી દ્રાક્ષનું બી કરી શકો છો અને સ્ટ્રોબેરીનું બી કરી શકો છો. એટલે જે ખાટા ફ્રૂટ હોય હા, એનું કરી શકે છે. તો તમે જોવો છો સ્મેલ મસ્ત આવી રહી છે એકદમ. અને આપણે 2 ઉફરા લેવાના. 2 ઉફરા આવી છે એટલે આપણે ગેસ બંધ કરી દેવાનો છે. એટલે કોઈ થિકનેસ કે એવું કંઈ નથી? ખાલી 2 ઉભરા આવે એટલે? હા, બસ 2 ઉફરા આવે એટલે. તો આપણે આ જે પ્રિપરેશન છે એને પ્રિપેર કરીને રાખી શકાય? હા, રાખી શકાય. તમારી ઘરે જો ગેસ્ટ આવવાના હોય તમે આ કરી અને ફ્રીજમાં રાખી દો. પછી જ્યારે ગેસ્ટ આવે ત્યારે તમારે સર્વ કરી અને હવે આપણું આ રેડી થઈ ગયું છે. હવે આને ગેસને આપણે ઓફ કરી દઈશું. હવે આને આપણે થોડી વાર આપણે એને ઠંડુ થવા દેવું પડશે. ઓકે, તો હવે આપણું આ પલ્પ એકદમ મસ્ત થઈ ગયો છે. તમે જોઈ શકો છો એકદમ થીક થઈ ગયો છે. હવે એને આપણે સર્વ કરી લઈશું. સૌ પહેલાં આપણે આમાં આઈસ ક્યુબ નાખશું, ફુદીનાના પાન નાખશું, તકમરિયા નાખશું. શિકંજી છે એટલે તકમરિયા તો જોઈએ. હા. હવે આપણે આમાં પલ્પ નાખશું.
હવે આપણે સોડા નાખશું આમાં. તો રેડી છે આપણું કાળી દ્રાક્ષનું શિકંજી. તો સરસ મજાનું કાળી દ્રાક્ષની શિકંજી તૈયાર છે. તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને આ વિડીયોના કમેન્ટ સેક્શનમાં અમને જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. કરુણાબેન, તમે અમારા ગુજરાતી રસોડુના રસોડે આવીને અમારા દર્શકોને સરસ મજાની કાળી દ્રાક્ષની શિકંજી શીખવી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ મેમ, તમારો પણ કે મને જે આ પ્લેટફોર્મ પર તમે મને એટલો ચાન્સ આપ્યો. થેન્ક યુ સો મચ. જો તમે તમારી રેસીપી અમારા ગુજરાતી રસોડુના રસોડે બનાવવા ઈચ્છો છો તો અત્યારે જ તમારી રેસીપી અને તેના ફોટા અમને અમારા WhatsApp નંબર 8238234001 પર મોકલી આપો અથવા તમે તમારી રેસીપી અમને ઈમેલ પણ કરી શકો છો. અમારું ઈમેલ આઈડી છે recipe@gujaratirasodhu.com.